તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે વેબસાઇટ લખવાની છે pfms.nic.in. હવે આ પ્રમાણે લોગિનનું પેજ ઓપન થઈ જશે. હવે તમારે લોગિન પર ક્લિક કરવાનું રહેશે. હવે જેમ તમે લોગિન ઉપર ક્લિક કરશો તેમજ યુઝર આઈડી અને પાસવર્ડનું પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારે યુઝર આઈડી અને પાસવર્ડ જે એકાઉન્ટન્ટ તરફથી આપવામાં આવ્યા છે એ યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ પ્રમાણેનું પેજ ઓપન થઈ જશે. તમારે પાસવર્ડ ચેન્જ કરવો હોય તો અહીંથી તમે પાસવર્ડ ચેન્જ કરી શકશો. અને હવે આપણે એકાઉન્ટ મેકરનું કેવી રીતે બનાવવાનું છે એ જોઈ લઈએ. અહીંયા આપણને લેફ્ટ હેન્ડ સાઈડ મેનુ આપેલા છે. એ લેફ્ટ હેન્ડ સાઈડ જે મેન્યુ છે એની અંદરથી આપણે માસ્ટર્સ સિલેક્ટ કરીશું. આપણે જેમ માસ્ટર્સ પર કર્સર લઈ જઈશું એમ તરત જ બીજા સબ ઓપ્શન ઓપન થઈ જશે. એમાંથી આપણે ફર્સ્ટ ઓપ્શન યુઝર્સ પર કર્સર લઈ જઈશું એમ તરત જ બીજા ઓપ્શન ઓપન થઈ જશે. એમાંથી આપણે એડની ઉપર ક્લિક ત્યારબાદ તમારી સામે આ પ્રમાણેનું પેજ ઓપન થઈ જશે. જ્યાં તમારી સામે છે ક્રિએટ એજન્સી યુઝર. હવે તમારે આની ઉપર કામ કરવાનું છે. હવે તમને જે ડેટા પૂછવામાં આવે છે એ ડેટા તમારે પૂરો ફિલ કરી દેવાનો છે. એમાં ટાઈપ ઓફ યુઝરમાં તમારે એજન્સી ડેટા ઓપરેટર. હવે એજન્સી ડેટા ઓપરેટર આપણે એટલા માટે સિલેક્ટ કરવાનું છે કારણ કે તમારે આની અંદર બધી એન્ટ્રીઝ કરવાની છે. એટલે આપણે સિલેક્ટ કરીશું એજન્સી ડેટા ઓપરેટર. ત્યારબાદ તમને ફર્સ્ટ નેમ પૂછવામાં આવશે. ફર્સ્ટ નેમ ટાઈપ કરી દેશો. ત્યારબાદ લાસ્ટ નેમ. ત્યારબાદ તમારે જે મેલ આઈડી આની અંદર એડ કરવાનું છે એ મેલ આઈડી એડ કરી દેશો. અને આ મેલ આઈડી ઉપર યુઝર આઈડી અને પાસવર્ડ આવશે. એટલે ધ્યાનપૂર્વક આ મેલ આઈડી તમારે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ ફોન નંબર આપી દેશો. જો ફોન નંબર તમારી પાસે ના હોય તો અહીંયા 0 તમારે ટાઈપ કરવું પડશે. અધરવાઇઝ તમે આગળ નહીં જઈ શકો કારણ કે આ રિક્વાયર્ડ છે. અને ત્યારબાદ તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર અહીંયા ટાઈપ કરી દેશો. અને મેન્યુઅલમાં જે પ્રમાણેનું લોગિન આઈડી આપ્યું છે એ પ્રમાણેનું અહીંયા લોગિન આઈડી આપી દેશો. ત્યારબાદ અહીંયા તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમે જે પણ ડેટા આપ્યો હશે એ ડેટા આ પ્રમાણે તમને અહીંયા દેખાશે. પ્રોપર તમારો ડેટા રીડ કરી લેશો. અને હજુ પણ તમને એવું લાગે કે કંઈક ચેન્જીસ કરવા જેવું છે તો એડિટ બટન ઉપર ક્લિક કરીને તમે ડેટા ચેન્જીસ કરી શકશો. મેકર એકાઉન્ટ બનાવતી વખતે તમે જે મેલ આઈડી આપ્યો હતો એ મેલ આઈડી ઉપર તમારો યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયો હશે. હવે તમારે લોગિનનું આ પેજ ઓપન કરવાનું છે. એ લોગિનના પેજ ઉપર તમારે મેકરનો જે યુઝર આઈડી અને પાસવર્ડ તમારા મેલ આઈડીમાં આવેલો છે તે યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ ચેન્જ પાસવર્ડનું આ પ્રમાણેનું પેજ તમારી સામે ઓપન થઈ જશે. હવે તમને અહીંયા કરંટ પાસવર્ડ પૂછવામાં આવશે. જે પાસવર્ડથી તમે લોગિન કર્યું છે એ પાસવર્ડ તમે અહીંયા આપી દેશો. અને હવે તમારે જે નવો પાસવર્ડ રાખવાનો છે એ પાસવર્ડ તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમને જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે એ ઇન્સ્ટ્રક્શનને ફોલો કરીને તમારે ન્યૂ પાસવર્ડ જનરેટ કરવાનો રહેશે. અને અહીંયા જે તમે પાસવર્ડ ટાઈપ કર્યો છે એ જ પાસવર્ડ તમારે અહીંયા કન્ફર્મ પાસવર્ડમાં ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમને 3 ક્વેશ્ચન પૂછવામાં આવ્યા છે. હિન્ટ ક્વેશ્ચન, ન્યૂ આન્સર એન્ડ કન્ફર્મ આન્સર. આ તમને ક્યારે કામ લાગશે? જ્યારે તમે તમારો પાસવર્ડ ભૂલી જાઓ ત્યારે પાસવર્ડ રીસેટ કરવાનો હોય ને ત્યારે તમને આ વસ્તુ કામ લાગશે. એમાં ધારો કે હિન્ટ ક્વેશ્ચનમાં આપણે સિલેક્ટ કરીશું નેમ ઓફ યોર હાઈસ્કૂલ. ન્યૂ આન્સરમાં તમારે આપી દેવાનું છે હાઈસ્કૂલનું જે નામ હોય એ તમારે આપી દેવાનું છે. અને કન્ફર્મ ન્યૂ આન્સર એમાં ન્યૂ આન્સરમાં જે તમે અહીંયા ટાઈપ કર્યું છે એ જ તમારે અહીંયા ટાઈપ કરી દેવાનું છે. અને ત્યારબાદ આ પ્રમાણેનો મેસેજ આવી જશે પાસવર્ડ ચેન્જ સક્સેસફુલી. હવે અહીંયા તમારું મેકર એકાઉન્ટ ઓપન થઈ ગયું છે. હવે આપણે ચેકરનું આઈડી બનાવવાનું છે. તો ચેકરના આઈડી માટે ફરી આપણે ગૂગલ ક્રોમમાં જઈશું. તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે વેબસાઇટ લખવાની છે pfms.nic.in. હવે આ પ્રમાણે લોગિનનું પેજ ઓપન થઈ જશે. હવે તમારે લોગિન પર ક્લિક કરવાનું રહેશે. હવે જેમ તમે લોગિન ઉપર ક્લિક કરશો તેમજ યુઝર આઈડી અને પાસવર્ડનું પેજ ઓપન થઈ જશે. ત્યાં તમારે યુઝર આઈડી અને પાસવર્ડ જે એકાઉન્ટન્ટ તરફથી આપવામાં આવ્યા છે એ યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ પ્રમાણેનું પેજ ઓપન થઈ જશે. એ બધી એન્ટ્રીઝને આપણે અપ્રૂવ કરવાનું પણ કામ હોય છે. એન્ટ્રી કરી લીધી ત્યાં સુધી આપણું કામ પૂરું નથી થઈ જતું. એ એન્ટ્રીઝને આપણે અપ્રૂવ કરવાનું હોય છે ત્યારબાદ આપણું કામ પૂરું થાય છે. તો એ એન્ટ્રીને અપ્રૂવ ક્યાંથી કરવાની? તો એ કામ આ ચેકરનું લોગિન કરે છે. તો ચેકરનું જે આઈડી છે એ આઈડીમાંથી આપણે લોગિન કરીને એ એન્ટ્રીઝને અપ્રૂવ કરવાની હોય છે. એટલા માટે આપણે ચેકરનું એકાઉન્ટ બનાવવું પડે છે. તો હવે આપણે ચેકરનું એકાઉન્ટ કઈ રીતે બનાવવું છે એ જોઈ લઈએ. સેમ પ્રોસેસ છે. જેમ આપણે મેકરનું આઈડી બનાવ્યું છે એ જ પ્રોસેસથી આપણે ચેકરનું આઈડી બનાવીશું. અહીંયા આપણને લેફ્ટ હેન્ડ સાઈડ મેનુ આપેલા છે. એ લેફ્ટ હેન્ડ સાઈડ જે મેન્યુ છે એની અંદરથી આપણે માસ્ટર્સ સિલેક્ટ કરીશું. આપણે જેમ માસ્ટર્સ પર કર્સર લઈ જઈશું એમ તરત જ બીજા સબ ઓપ્શન ઓપન થઈ જશે. એમાંથી આપણે ફર્સ્ટ ઓપ્શન યુઝર્સ પર કર્સર લઈ જઈશું એમ તરત જ બીજા ઓપ્શન ઓપન થઈ જશે. એમાંથી આપણે એડની ઉપર
મેકર અને ચેકરમાં સેમ પ્રોસેસ છે, બધો ડેટા સેમ ભરવાનો છે, ખાલી એક જ વસ્તુ આપણે અહીંયા ચેન્જ કરીશું ટાઈપ ઓફ યુઝર્સમાં. જ્યારે આપણે મેકરનું એકાઉન્ટ બનાવ્યું હતું ત્યારે ટાઈપ ઓફ યુઝર્સમાં આપણે એજન્સી ડેટા ઓપરેટર આ સિલેક્ટ કર્યું હતું, અને અહીંયા ચેકરના એકાઉન્ટમાં આપણે શું સિલેક્ટ કરવાનું છે? ચેકરનું એકાઉન્ટ બનાવતી વખતે અહીંયા ટાઈપ ઓફ યુઝરમાં એજન્સી ડેટા અપ્રુવર આ સિલેક્ટ કરવાનું છે. બાકી નીચેના દરેક ડેટા સેમ રહેશે, કોઈ ચેન્જીસ નહીં રહે. હવે અહીંયા ફર્સ્ટ નેમમાં તમારું નામ આપી દેશો, લાસ્ટ નેમ આપી દેશો, ઈમેલ આઈડી, અને આ મેલ આઈડી ઉપર યુઝર આઈડી અને પાસવર્ડ આવશે, એટલે ધ્યાનપૂર્વક આ મેલ આઈડી તમારે ટાઈપ કરવાનો રહેશે. ફોન નંબર તમારી પાસે ના હોય તો અહીંયા 0 આપી દેવાનો છે, કારણ કે આ રિક્વાયર્ડ છે. 0 આપશો નહીં ત્યાં સુધી આગળ નહીં જાય. હવે અહીંયા તમારો મોબાઈલ નંબર ટાઈપ કરી દેવાનો છે, અને મેન્યુઅલમાં જે પ્રમાણેનું લોગિન આઈડી આપ્યું છે એ પ્રમાણેનું અહીંયા લોગિન આઈડી આપી દેશો. ત્યારબાદ અહીંયા તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમે જે પણ ડેટા આપ્યો હશે એ ડેટા આ પ્રમાણે તમને અહીંયા દેખાશે. પ્રોપર તમારો ડેટા રીડ કરી લેશો, અને હજુ પણ તમને એવું લાગે કે કંઈક ચેન્જીસ કરવા જેવું છે તો એડિટ બટન ઉપર ક્લિક કરીને તમે ડેટા ચેન્જીસ કરી શકશો. હવે તમને અહીંયા કરંટ પાસવર્ડ પૂછવામાં આવશે. જે પાસવર્ડથી તમે લોગિન કર્યું છે એ પાસવર્ડ તમે અહીંયા આપી દેશો, અને હવે તમારે જે નવો પાસવર્ડ રાખવાનો છે એ પાસવર્ડ તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમને જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે એ ઇન્સ્ટ્રક્શનને ફોલો કરીને તમારે ન્યૂ પાસવર્ડ જનરેટ કરવાનો રહેશે, અને અહીંયા જે તમે પાસવર્ડ ટાઈપ કર્યો છે એ જ પાસવર્ડ તમારે અહીંયા કન્ફર્મ પાસવર્ડમાં ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમને 3 ક્વેશ્ચન પૂછવામાં આવ્યા છે: હિન્ટ ક્વેશ્ચન, ન્યૂ આન્સર એન્ડ કન્ફર્મ આન્સર. આ તમને ક્યારે કામ લાગશે? જ્યારે તમે તમારો પાસવર્ડ ભૂલી જાઓ ત્યારે પાસવર્ડ રીસેટ કરવાનો હોય ને ત્યારે તમને આ વસ્તુ કામ લાગશે. એમાં ધારો કે હિન્ટ ક્વેશ્ચનમાં આપણે સિલેક્ટ કરીશું નેમ ઓફ યોર હાઈસ્કૂલ. ન્યૂ આન્સરમાં તમારે આપી દેવાનું છે હાઈસ્કૂલનું જે નામ હોય એ તમારે આપી દેવાનું છે, અને કન્ફર્મ ન્યૂ આન્સર એમાં ન્યૂ આન્સરમાં જે તમે અહીંયા ટાઈપ કર્યું છે એ જ તમારે અહીંયા ટાઈપ કરી દેવાનું છે. હવે ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરીશું, અને આ પ્રમાણે આપણું ચેકરનું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે. આ પ્રમાણે અમે PFMS રિલેટેડ ઘણા વિડીયોઝ અપલોડ કરવાના છે, તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ. આ વિડીયો જો તમારા માટે થોડો પણ યુઝફુલ હોય તો પ્લીઝ લાઇક બટન ઉપર ક્લિક કરશો. થેન્ક્સ ફોર વોચિંગ.